આ કારખાનું જયારે સ્ટાર્ટ કર્યું ત્યારે હું 20-21 વર્ષનો હોઈશ અને અમે 3 પાર્ટનરો, કારણ કે 13-14 વર્ષની ઉંમરે હું સુરત આવેલો, એટલે 14 થી 20 વર્ષ સુધી હીરા ઘસ્યા અને 20 વર્ષે અમે 3 મિત્રો સાથે કામ કરતા હતા. ત્રણેય થઈને 5,000 રૂપિયા કાઢ્યા અને 2 કારીગર રાખીને કારખાનું ચાલુ કર્યું. હવે કારખાનું ચાલુ કર્યું એટલે લેબર થી માલ લાવ્યા. બીજા એક હીરાભાઈ વાડીવાળા હતા, એને ત્યાં હું કામે બેસતો હતો, એને મને અપાવ્યો. હવે પીડી કોઠારી ગોપીપુરામાં ઓફિસ હતી, તો એમણે મને માલ આપ્યો એટલે મેં કીધું કે એને લખી દીધું ઉપર કે તમારે ઈલ પાછી તૈયાર માલ જે હું રફ આપું એને ઘસાઈ જાય, ઘસતા ઘસતા 28% બાકી રહે એટલું તમારે લાવવાનું અને બધા 28 ને બદલે 26% લઈ જાય. હવે મેં એના ડાયમંડ નો પહેલો જ લોટ બનાવ્યો તો મારે વજન બચ્યું 34%, 34%. એટલે જેના હસ્તક હું લાવ્યો હતો એને મેં બતાવ્યું કે ભાઈ આ તૈયાર હીરા થઈ ગયા, તમે જોઈ લો. એને વજન કર્યું, મને કે આટલું બધું તમારે કોઈ દે વજન આવ્યું જ નથી, પણ અમે હું ઓલા 3 પાર્ટનર ને 2 કારીગર 5 જણા, એટલે નુકસાન ન થયું હોય અને સ્કિલ થી કામ થયું હોય. તો એને એમ કીધું તું આમાંથી મોટા હીરા લઈ લે અને નાના હીરા અંદર મૂકી દે અને 26% આવે એટલું વજન કરીને લોટ જમા થઈ જાય. મેં એમ કીધું કે હું ચોરી તો કરીશ નહીં, કારણ કે હું ડોંગરેજી મહારાજના બહુ પ્રભાવમાં. એટલે ડોંગરેજી મહારાજ એમ કહેતા કે સંપત્તિ અને સંતતિ એ પ્રારબ્ધ અનુસાર મળે છે, એને માટે પ્રયત્ન કરવાની જરૂર છે પણ પાપ કરવાની જરૂર નથી. એટલે સંપત્તિ એટલે લિક્વિડિટી, પૈસા, અને સંતતિ એટલે જનરેશન, દીકરા દીકરી. આ પ્રારબ્ધ અનુસાર મળે, પ્રયત્ન કરવાની જરૂર છે, પાપ કરવાની નહીં. આ વસ્તુ મગજમાં બેહી ગઈ એટલે મેં કીધું હું ચોરી નહીં કરું, ખોટું નહીં કરું. તો એને કીધું તું આમનામ જમા કરાવી આવીશ તો અમારા બધાનું બગડશે અને તને એ શેઠ ખોટો માનશે કે આટલું આવે જ નહીં, આ ભાઈને બીજો માલ જોઈએ છે ને એટલે નાના હીરા લઈને મોટા હીરા ઉમેરીને આવ્યો છે. મેં એને કીધું એને જે માનવું હોય તે માને, પણ મારી માન્યતામાં ફેરફાર નહીં થાય. તો પણ એ કે અમારું બગડશે. હવે અમારી પાસે 34% માર્ક છે, અમારે તો આવે ક્યાંથી 28 જ આવે છે. તો મેં કીધું તમારું બગડતું હોય તમારે જે કરવું એ કરો. મેં એને લોટ આપી દીધો, એને 26% જેટલો કરી દીધો. મોટા હીરા એને લઈ લીધા, નાના નાખી દીધા અને હું જમા કરાયો. શેઠ ખુશ થઈ ગયા, બીજો લોટ આપ્યો. મેં મનમાં વિચાર્યું કે આને 26% વજનમાં પોસાય છે વેપારમાં, તો મને 34% વજન આવે તો મારો પોતાનો માલ બનાવું તો મને ન પોસાય. એટલે હું માલ પોતાનો, પણ ક્યાં માલ મળે ને ક્યાં વેચવો કશી ખબર નહીં. પણ મને એમ બતાવેલું કે આ ભવાની વડે ગીરાવાળાની ઓફિસ છે, એટલે હું સાયકલ લઈને ગયો 500 રૂપિયા લઈને. તો એને 2-3-4 પગથિયા સીડ્યો ને ત્યાં એક ભાઈ પહેલે માળે બેઠા હતા. તો એને કીધું બોલો ભાઈ. તો મેં કીધું મારે હીરા જોઈએ છે કાચા રફ. તો મને કહે કે અહીંયા તો ન મળે પણ તમારે રોકડી જ લેવા છે. મેં કીધું હા. તો કે હું હાલો મને દલાલી આપજે 1%, હું બીજે તને લઈ જાઉં. એટલે 4 ઓફિસે મને લઈ ગયા. આપણે કોઈ જે ઓફિસો ભાડેલી નહીં, પહેલી વાર. હવે હીરાના હું ભાવ કહેવાય એ ખબર નહીં, માલ લેવો કેમ. પણ 4 જગ્યાએથી કોકે ઓછા કર્યા ભાવ કહીને. એક ઓફિસ એવી હતી કે એને કીધું એક જ ભાવ, બીજો ભાવ નહીં. મેં એને કીધું આપણે ન્યાથી લેવો છે માલ. એટલે ન્યા ગયા, કીધું 5 કેરેટ આપો. એને 91 નો ભાવ કીધો હતો. તો એ કે 5 નહીં, તમારે મિનિમમ 10 કેરેટ લેવી પડે. હવે 10 કેરેટ લઈ તો 910 રૂપિયા થાય. તો આપણે પાસે એટલા પૈસા હતા નહીં. તો મેં એને કીધું મારી પાસે 500 રૂપિયા જ છે. તો કે આ બ્રોકર તમારા ઘરે આવીને લઈ જાય. મને ખબર હતી ઘરે ક્યાં પૈસા છે. તો 10 કેરેટ લીધી, 500 રૂપિયા આપ્યા. બ્રોકર હારી આવ્યા. તે મારા લગ્ન નો થયા. હું મારા ભાગીદાર વીરજીભાઈ ઘરે જમતો, ત્યાં જ રહેતો. તો એ બપોર વચ્ચે હુતા હતા, ત્યાં હું ગયો કે ભાઈ આને હવે આપણે 410 રૂપિયા ને 10 દલાલી એટલે 420 આપવાના છે. ને હું રફ લઈને આવ્યો. 500 તો હતા, ઈ ગયા. તો મને વીરજીભાઈ એકદમ અમારા પાર્ટનર હતા, એની પાસે સ્કિલ હતી પણ આમ અનએજ્યુકેટેડ હતા, ભણેલા નહોતા.
એટલે એને મને જાગીને તરત ઓ ભગત ભગત મને ગીત ત્યારે બધા કહેતા. અહીંયા ક્યાં ફદો હતો? ફદો એટલે પૈસા ને ફદિયા કે કાઠિયાવાડમાં. એ ભગત અહીં ક્યાં ફદો હતો? પણ મેં કીધું કે હવે આ માલ તો લાવ્યા ને આ બ્રોકર હારે આવ્યો છે તો તમારે જે કરવું હોય તો કરો. હવે પછી એમણે એમના વાઈફને કીધું મેં તને ઓલા 200 રૂપિયા આપ્યા છે ને એ પાછા લાવ. પાડોશી ત્યાંથી 200 ઉછીના લીધા અને એને 20 એના ખિસ્સામાંથી આપ્યા. આ પહેલો ધંધો. અને એના 2 ભાગ કર્યા અને 4 દિવસે અડધો માલ ઈ વેપારીને લઈને ગયા બતાવવા. તો એને તો ફટ દઈને 6 રૂપિયા મજૂરીએ લઈ લીધો. હવે પહેલા મજૂરી અમે જે લેતા હતા એ 4 રૂપિયા મજૂરી હતી. આને 6 રૂપિયા લઈ લીધો કારણ કે માલ હારો હતો અને એની સાથે 1 વર્ષ સુધી ધંધો કર્યો. હવે બન્યું એવું વચ્ચે એક ભાઈ આવ્યા કે તમે આને માલ આપો છો ને વેસ્ટનો માલ, એના પૈસા તમે જો ધાર કાળી કરો ને તો બહુ વધારે આવે. તો મેં કીધું કેમ થાય મને શીખવાડો. એટલે એને મને કરી દીધી ધાર કાળી. હવે એ માલ હું રેગ્યુલર 450 કેરેટ વેચતો હતો. તો 700 કઈ માર્કેટમાં મૂક્યું તો પહેલી જ ઓફર 625 ની આવી. એટલે ઓલા ભાઈ જંતી માસ્ટરની તો કીધું કે આપણે આ નથી વેચવો, 700 અંદર નહીં. તો કે 635 કરાવવા છે? મેં કીધું નહીં, મારે તો 700, કારણ કે વેચવાનો તો હતો નહીં, ખાલી અખતરો કરવાનો હતો. પછી જેને હું 450 આપતો હતો એની પાસે ગયો કે આ માલ લ્યો અને આની 625 ની ઓફર છે. તો કે 635 છે, મને આપી દે. મેં કીધું તમને તો 450 જ આપવાનું છે. તો કેમ? મેં કીધું આ રેગ્યુલર આપણી રફનો માલ છે પણ આની ટ્રીટ કરીને તો આ વ્હાઈટ દેખાય કલર ને બદલે. એટલે તમને હું બતાવવા આવ્યો છું તમે માર્કેટમાં આવો કોઈ માલ આવે તો છેતરાઈ જાવ નહીં. 2 ભાગીદાર હતા, 2 ઉભા થઈ ગયા કે હું તમે વાત કરો છો, આ માલ દેખાય 700 નો અને આ વેસ્ટનો માલ કલર વાળો છે? મેં કીધું હા, આને બ્લેક ધાર થઈ જાય એટલે કલર નથી દેખાતો. હવે જો તે દિવસે મોટા હીરા કરીને 50-100 રૂપિયા કમાણા હોત, લોભમાં ગયા હોત અને આ માલ 600 જે 450 વાળો 635 વેચ્યો હોત તો આજે SRK નો હોત. આટલું જ આપણે સત્યની બહુ મોટી તાકાત છે. આ હું તમને મેસેજ આપવા મારા વખાણ કરવા માટે નહીં, પ્રેક્ટિકલ તમને હું એક એવા કોન્ફિડન્સ આપવા માંગુ છું કે સત્યને કોઈના સાક્ષીની જરૂર નથી, પણ સત્ય કોઈ જે છોડશો નહીં. આસમાની સુલતાની થઈ જાય સત્ય. ભલે અમે પેલા 50 વર્ષ પહેલા તાજ સિગરેટની એક એડ આવતી, ધીમી બળે છે અને વધુ લહેજત આપે છે. એમાં સત્ય છે ને એ ભલે ધીરે ધીરે આપણને આગળ લાવશે પણ આગળ લાવશે એ સ્ટ્રેન્થ એ મોટી મલ્ટીનેશનલ કંપની સુધી પહોંચાડશે.